ડિફરન્ટ બિટવીન સ્ક્રીન પ્લે એન્ડ રાઇટિંગ. હવે સ્ટોરીની વાત પહેલા કરીએ તો હું એવું કહું કે એક છોકરી સવારમાં ઉઠે છે, હવા મધ્યમ ફૂંકાઈ રહી છે, સૂરજને પણ હવે તો ઉગવું છે અને એના રાહ જોવે છે સૂરજ કે એના ચહેરા ઉપર મારી પહેલી કિરણ ક્યારે પડે. એના ગાલ ચમકી રહ્યા છે અને લાલ ગાલમાં સૂરજ પોતાની જાતને હસતો જોવે છે. આ થઈ વાર્તા. આ ધ ગ્રેટ ગુજરાતી મેટ્રીમનીનું ઇતિશ્રીનું ઇન્ટ્રોડક્શન સીન છે. જો હું વાર્તા લખું તો હું કંઈક આવી રીતે લખું, પણ જો મારે સ્ક્રીન પ્લે લખવો છે તો મારે એને બહુ પ્રેક્ટિકલી એક ફોર્મેટમાં લખવું પડશે, જ્યાં ખાલી ડિસ્ક્રિપ્શન છે કે એક જ ફ્રેમમાં શું ઘટી રહ્યું છે. એમાં મારે આવું ફેસિનેટિંગ ડિસ્ક્રિપ્શન નથી લખવાનું, મારે લખવાનું છે કે ફ્રેમમાં શું થવાનું છે. આ બહુ બેસિક ડિફરન્સ મેં તમને કીધું કે સ્ટોરી અને સ્ક્રીન પ્લે વચ્ચે ડિફરન્સ શું હોઈ શકે. વાર્તા વાંચતું હોય કોઈ, આવી જ રીતે જ્યારે વાર્તા લખાય અને વાર્તા વંચાય ત્યારે હું જે બની છું, હું ઇતિશ્રી બની છું, એટલે દરેક માણસ ઇતિશ્રી બન્યું છે, ત્યારે પ્રદીપ ઇતિશ્રી બન્યો છે અને એ એની ઇતિશ્રી છે. હેલો મિત્રો, આવા જ શોર્ટ્સ અને આવા જ પોડકાસ્ટ વધારે જોવા માટે તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.